હેલો સ્ટુડન્ટ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ। તો મિત્રો, આજના વિડીયો લેક્ચરની અંદર આપણે વાત કરવાના છીએ ધોરણ 11 વિષય ગણિત સાયન્સની અંદર ચેપ્ટર નંબર 10 રેખાઓ, એની અંદર લેક્ચર નંબર 2 થિયરી અને સૂત્રનો છે, જે તમને આગળના લેક્ચરમાં મેં વાત કરી 1 ની અંદર કે આ ચેપ્ટરના આપણે 3 ભાગ પાડેલા છે થિયરીની અંદર, જેની અંદર 1, 2 અને 3 થિયરી એ રીતે સ્વાધ્યાય થિયરી બનાવેલી છે। તો આજનો જે લેક્ચર છે લેક્ચર નંબર 2 છે, થિયરી નંબર 2 ની અંદર આજે આપણે સ્વાધ્યાય 10.2 ની થિયરી જોવાના છીએ કે એની અંદર કઈ કઈ થિયરી આવે છે, કયા કયા સૂત્રોનો ઉપયોગ થાય છે, કયા કયા દાખલાઓ કઈ રીતના પૂછાય છે, એના વિશે ડિસ્કશન કરવાના છીએ। આની પહેલાંની થિયરી તમે ન જોઈ હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આખી ચેપ્ટર નંબર 10ની પ્લેલિસ્ટની તમને લિંક આપેલી છે, જેથી તમે સમગ્ર થિયરી અને સમગ્ર ચેપ્ટરના જે દાખલાઓ છે સ્વાધ્યાયના બધું જ જોઈ શકશો અને સમજી શકશો। તો આશા રાખું છું કે તમે ત્યાંથી જો ન જોયું હોય તો થિયરી લેક્ચર નંબર 1 નો લેક્ચર જોઈ લો। આગળ વધીએ મિત્રો, લેક્ચર નંબર 2 ની અંદર આપણે વાત કરીએ તો રેખાના વિવિધ સ્વરૂપો વિશે જોવાના છીએ। એ જોતાં પહેલાં ખાસ જો તમે ચેનલ ઉપર નવા આવો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, જેનાથી બીજા વિડીયો છે મેથ્સના એ તમે જોઈ શકો। આગળ વધીએ, શું કહેવા માગે છે, તમને એમ કીધું છે કે સમક્ષિતિજ અને શિરોલંબ રેખાઓ એ રીતે બે રેખાઓને ડિવાઈડ કરેલી છે। સમક્ષિતિજ એટલે આડી રેખા હોય એને સમક્ષિતિજ કહે છે, અને શિરોલંબ રેખા એટલે કે 90ના ખૂણે આવેલી રેખા છે, સીધી રેખા, ઊભી રેખા, એને શિરોલંબ રેખા કહેવામાં આવે છે। વાત કરીએ એક્સ અક્ષથી એ અંતરે આવેલા રેખાનું સમીકરણ, એટલે એક્સ અક્ષ હોય, એક્સ અક્ષથી એ અંતરે આવેલું કોઈ બિંદુ હોય એનું આપણે રેખાનું સમીકરણ જોઈએ તો y બરાબર a અને y બરાબર -a થાય છે। હવે તમને એમ થાય કે ખબર ન પડી કે કઈ રીતના એક્સ અક્ષથી એ અંતરે, તો આપણે આકૃતિ દ્વારા સમજીએ। તમને શું કીધું છે કે એક્સ અક્ષથી એ અંતરે આપણે જવાનું છે। માની લો કે આપણો આલેખ છે આ યામ સમતલ, એની અંદર આ એક્સ અક્ષ, આ વાય અક્ષ, એક્સ ડેશ અને આ વાય ડેશ। તો એક્સ અક્ષથી આપણે ક્યાં જવાનું છે? એ અંતરે જવાનું છે। કેટલા અંતરે? એ અંતરે જવાનું છે। તો માની લો કે તમે ઉપર અને નીચે એ અંતરે જાઓ છો, અહીંયા એ અને અહીંયા એ, તો અહીં નીચે છે એ અહીંયા શું આવશે? માઇનસ આવશે, તો માઇનસ એ, અહીં કોઈ બિંદુ હોય માઇનસ એ, અહીં ઉપર બિંદુ હોય એ, તો રેખા આ રીતે થશે। આને કહેવાય વાય બરાબર એ અને આરે કહેવાય વાય બરાબર -a, રેખાના સમીકરણ કહે છે। ખ્યાલ આવ્યોની અંદર y બરાબર a અને y બરાબર -a, એક્સ અક્ષથી કેટલા અંતરે? ઉપર a અને નીચે -a અંતરે આવે છે આ સમીકરણ। તો આવું સેમ ટુ સેમ ક્યાં હશે? y અક્ષથી b અંતરે આવેલું રેખાનું સમીકરણ જો, એટલે ઉલટું યાદ રાખવાનું, જો એક્સ અક્ષથી કીધું હોય તો y આવે અને y અક્ષથી કીધું હોય તો x બરાબર આવે છે। જોઈએ આકૃતિ ઝડપથી, ક્યાંથી કીધું છે? y અક્ષથી કીધું છે, y અક્ષ આ છે આપણી, y ડેશ, x ડેશ, તો y અક્ષથી b અંતર, એટલે b અંતર આ બાજુ હોય, b અંતર પ્લસ, ને આ બાજુ શું હોય? -b અંતર હોય, કારણ કે -b બિંદુ આવેલું હોય, અહીંયા b બિંદુ આવેલું હોય, તો રેખાનું સમીકરણ આ રીતે થશે। તો એ કોને અનુરૂપ છે? x ને અનુરૂપ છે, એટલે કે x બરાબર b, -b સોરી, અને x બરાબર શું આવે? અહીંયા b આવે, અહીંયા અંદર -b। તો આ રીતે રેખાના સમીકરણો થશે, x બરાબર b અને x બરાબર -b। સમજાઈ ગયું તમને? આગળ વધીએ, 12મું સૂત્ર છે રેખાનું બિંદુ ઢાળ સ્વરૂપ, એટલે કે રેખાનું સમીકરણ છે, પરંતુ કોનું? તો કે ઢાળ સ્વરૂપવાળું સમીકરણ છે। તો m બરાબર y -y0 છેદમાં x -x0 વડે દર્શાવાય છે। આને હું સામે ગુણ દઉં તો આના બરાબર શું લખાય? તો તમારે આ સૂત્ર યાદ રાખવાનું છે, y -y0 બરાબર m ઇન કાઉન્સમાં, ઇન બ્રેકેટમાં x -x0। આ જ્યારે પણ તમને ઢાળ આપેલો હોય અને ઢાળ પરથી તમને એક બિંદુ આપેલું હોય, રેડી, તો તમારે આ સૂત્ર બિંદુ ઢાળવાળું વાપરવાનું છે। આકૃતિ તમારે સમજવી હોય તો તમને સમજાવી દો ઝડપથી। આ યામ સમતલ છે આપણું, આ રેખા કોઈ છે L, તો તમને આમાં બે બિંદુ આપેલા હોય, P અને P હોય અજ્ઞાત હોય, આપણને ખબર ન હોય, રેડી, અને એ આપેલું હોય અથવા ન પણ આપેલું હોય તો આપણે સમજી જવાનું કે XY હોય। તો બીજું બિંદુ આપેલું હોય P0, તો એના યામ તમને કીધા હોય x0 y0, ઢાળ આપણને ખબર હોય એમ, રેડી, તો એમ અહીંયા મૂકવાના, y -y0 ની કિંમત તમને આપેલી હોય, x0 ની તમને આપેલી હોય, આ x અને y ને એમને રહેવા દેવાના છે। ઓકે, આ રીતે દાખલા પૂછાય છે। 13મું સૂત્ર, બે બિંદુ સ્વરૂપ રેખાનું સમીકરણ, જ્યારે પણ બે બિંદુ આપેલા હોય આ રીતે P1 અને P2, આ P છે અજ્ઞાત છે, આપણને ખબર છે ને, એટલે મેં ખાલી એમને P લખ્યું છે, x અને y આમ, એને સમીકરણની અંદર એમને રહેવા દેવાના છે, x ની જગ્યાએ x, y ની જગ્યાએ y। ઓકે,
પરંતુ P1 અને P2 છે એ તમને આપેલી હોય કિંમતો, એટલે કે બે બિંદુ જ્યારે આપેલા હોય, ઢાળ બાળ કંઈ આપ્યું હોય નહીં, ત્યારે મિત્રો તમારે આ સૂત્ર વાપરવાનું થશે. કયું સૂત્ર? તો કે y માઇનસ y0 ઇન બ્રેકેટમાં x માઇનસ x1 બરાબર y2 માઇનસ y1 છેદમાં x2 માઇનસ x1. આ સૂત્ર તમારે વાપરવાનું થશે. હવે કઈ રીતના આવ્યું એ તમને સમજાવો. તો કે આપણે જોયું હતું 10મું સૂત્ર લેક્ચર નંબર 1 ની અંદર, છેલ્લું સૂત્ર 10મું સૂત્ર. અહીંયા આપણે જોયું હતું જેની અંદર મેં વાત કરી કે 3 બિંદુ સમરેખ હોય ત્યારે શું થાય. તો એ 3 બિંદુ જ્યારે સમરેખ હોય ને મિત્રો, એના પરથી આ બનાવેલું છે. જો આ જે વસ્તુ લખી છે ને એ P1 P2 વચ્ચે તમને રેખાનું સમીકરણ લખ્યું છે. શું આવે? તો કે જો y માઇનસ y1 y માઇનસ y1 x માઇનસ x1. જ્યારે બે બિંદુ આપેલા હોય ત્યારે રેખાનું સમીકરણ બરાબર ઢાળ બંનેના સમાન જ હોય, કારણ કે એક જ રેખા પર આવેલા છે બધા બિંદુ. તો આનો ઢાળ અને આખાનો ઢાળ P1 P2 નો ઢાળ લીધો છે. રેડી? ઢાળનું સૂત્ર લગાવેલું છે. કયું સૂત્ર? ઢાળનું y2 માઇનસ y1 જો છેદમાં x2 માઇનસ x1. ઓકે. 14મું સૂત્ર રેખાનું અંતઃખંડ સ્વરૂપ. અંતઃખંડ સ્વરૂપ એટલે શું થાય? તો કે x અક્ષ અને y અક્ષ પર તમને અંતરો આપેલા હોય. જો અહીંયા x અક્ષ પર બિંદુ A0 છે, એટલે કે A એકમ અંતર છે, અને અહીંયા B એકમ અંતર છે. આનો યામ 0B અને A એકમ અંતર છે, એટલે A0 યામ હોય ત્યારે આ રેખાનું સમીકરણ, એટલે કે અંતઃખંડોમાં જ્યારે છેદ પસાર થતી હોય તો છેદતી હોય રેખા, ત્યારે x ના છેદમાં A પ્લસ y ના છેદમાં B બરાબર 0. હવે ઘણીવાર આવું પણ સ્વરૂપ બને છે કે કોઈ અહીંયા બિંદુ અહીંયા y અક્ષ પર છે, એટલે કે y અક્ષ પર C બિંદુ છે ને અહીંયા પેલું x0 હોય, તો ત્યાંથી આ પસાર થતી રેખા હોય એનું કીધું હોય, ખાલી એક જ બિંદુ તમને આપેલું હોય. આ બિંદુથી કાંઈ જરૂર છે નહીં એવું તમને આપેલું હોય નહીં, પરંતુ આ બિંદુ એક આપેલું હોય ત્યારે તમારે આ સૂત્ર લગાવવાનું થશે. y માઇનસ y0 એમને એમનેમ રહેવા દેવાના. એમ તમને આપેલો હોય અથવા તો ન આપેલો હોય તો એમનેમ રહેવા દેવાના. x માઇનસ x0 એટલે x0 શું થશે? અહીંયા 0 થશે, અને y0 શું થશે? c થશે. એટલે આવું ફિઝિક્સની અંદર સૂત્ર આવતું. ફિઝિક્સની અંદર આવું સૂત્ર આવતું y બરાબર, જો y બરાબર આ તો શું છે? y0 c, તો y માઇનસ c બરાબર એમનો x એમનો x0 શું છે? 0. તો x તો c ને બદલે તો શું થઈ જાય? y બરાબર mx પ્લસ c. આવું સૂત્ર આવતું તમારે યાદ કરો ફિઝિક્સની અંદર. y બરાબર mx પ્લસ c રેખાનું સમીકરણ. y બરાબર mx પ્લસ c. આ c ને હું પેલી બાજુ લઈ ગયો, માઇનસ તો પ્લસ થઈ ગયું. y બરાબર mx પ્લસ c. તો અંતઃખંડમાંથી જ બનાવેલું છે. અભિલંબ કોને કહેવાય? તો કે ઉગમ બિંદુથી રેખા પર કોઈ લંબ જતો હોય ને અભિલંબ કહેવાય. અહીંયાથી ઉગમ બિંદુ 0, ત્યાંથી આ લંબ જાય છે, બિંદુ એને છેદે છે, અને p લંબની લંબાઈ છે. p શું છે? લંબની લંબાઈ. ત્યારે રેખાનું સમીકરણ x cos ઓમેગા, ઓમેગા એટલે શું છે? ઢાળ છે, પ્લસ y sin ઓમેગા બરાબર 0. ઓમેગા શું છે? રેખાનું શું છે? ખૂણો છે અહીંયા, કે જે ખૂણો બને છે લંબ. આ લંબ તમે દોરો x અક્ષ સાથે કેટલાનો ખૂણો બનાવે છે? ઓમેગા શું છે? ખૂણો છે, ઢાળ નથી. યાદ રાખજો, ઢાળ છે નહીં. x cos ઓમેગા પ્લસ y sin ઓમેગા બરાબર p. આ તમે રકમની અંદર તમને આપેલું છે, વધારે આપણે સમજીશું. અને આ સમીકરણ તો આપણે જોયા જ છે, સમક્ષિતિજ અને રેખાના છે. તો આટલી વસ્તુ સ્વાધ્યાય 10.2 ની અંદર આવે છે. આગળ વધીએ ત્યારે 10.3 અને 4 ની આપણે થિયરી લેક્ચર નંબર 3 ની અંદર જોવાના છીએ. તો ખાસ મિત્રો એને જોવાનું ભૂલાય નહીં. એની તમને લિંક નીચે ડિસ્ક્રિપ્શનની અથવા આઈ બટનમાંથી તમને મળી જશે. તો તમને વિડીયો કેવો લાગ્યો, સમજાઈ ગયું, નીચે કોમેન્ટ બોક્સની અંદર ખાસ જણાવો મિત્રો. ફરી મળીશું ત્યારે આગળના દાખલાઓને સોલ્વ કરીશું. તો ખાસ અમારી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબાવી દો. ફરી મળીશું, ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.